તો હે ગાઈસ, તમે બધા કેમ છો? તો આજે હું ફરીથી આવી ગઈ છું રૈયા ગામ રાજરાજેશ્વર મંદિર અને અહીંયા પ્રસાદીનું આયોજન કરેલું હતું અને આજ વખતે ડાન્સ છે, ગીત છે અને પછી મસ્કેટ પણ આવેલું છે અને તે છે પેંગ્વિન. જોવો, પેંગ્વિન અત્યારે તૈયાર થાય છે, પછી ડાન્સ કરશું, ગીત ગાશું તો ખૂબ મજા આવશે. તો જો અહીંયા બધા બાળકો પણ આવેલા છે અને અહીંયા મંદિરનું કામ ચાલુ હતું તો હજી પણ ચાલુ છે. તો 40% કામ તો હજી કમ્પ્લીટ થઈ ગયું છે, હવે થોડુંક જ બાકી છે. તો જોવો, આપણું પેંગ્વિન અહીંયા રેડી થઈ ગયું છે. તો ગાઈસ જોવો, અત્યારે પેંગ્વિન પણ રેડી થઈને આવે છે અને આજે અમે અહીંયા પ્રસાદી લેશું, પછી ડાન્સ કરશું, ગીતો ગાશું, ખૂબ જ મોજ કરશું. તો હું તમને બતાવીશ કે હું કેવી રીતે કરીશ મારું એન્જોયમેન્ટ. શું તમે જૂના વ્લોગમાં જોયું જ હશે કે આ પેંગ્વિન જય ભગવતી રેસ્ટોરન્ટમાં હતું, પણ હવે તે રૈયા ગામ રાજરાજેશ્વર મંદિરે પણ આવી ગયું છે. અહીંયા પેંગ્વિન પણ રેડી થઈ ગયું છે અને રૈયા ગામ રાજરાજેશ્વર મંદિરમાં પ્રસાદી લેવા પણ બાળકો આવી ગયા છે. મંદિરમાં દર મહિને અમને બાળકોને પ્રસાદી દેવામાં આવે છે, જેમ કે પાઉંભાજી, પુલાવ, સમોસા અને આજે ચાઇનીઝ ભેળ આપવામાં આવે છે. તમે જોઈ શકો છો તે અહીંયા આજે પેંગ્વિન આવ્યું છે, જેની સાથે અમે ડાન્સ કરશું, મસ્તી કરશું અને ખૂબ જ એન્જોય કરશું. આજ વખતે આ મહિને આ શંકરના મંદિરે ચાઇનીઝ ભેળ આપે છે. આજે આવ્યું છે ડાગલો, એ તમારે તો રમવા જ આવશે. હાય દોસ્તો, બાય. રાજેશ્વર મંદિરે આપણે આજ ફેરે ઓલા મહિનાની જેમ આજ ફેરે પ્રસાદી લેવા આવ્યા. આજે આજ ફેરે આવી ભાઈ તો કઈ નાખું છે. હવે ડાન્સ કરી ત્રીજી મને ડાન્સ હોય આવી જાવ. આપણે રાજાજેશ્વર મંદિર આપણે પેશિયલ પેંગ્વિન અને ચાઇનીઝ ભેળ લાગી છે, તો મને તો બહુ મજા આવે. તમે મજા લેવા આવી જાવ. ચાલો આપણે પેંગ્વિન સાથે રમવા. મને તો મજા આવે છે, તમને મજા લેવી હોય તો હાલો.
મંદિરે અમે બધા પ્રસાદ લેવા આવ્યા છીએ અને એક આવ્યો છે તેની સાથે અમે મજા અને મસ્તી બધું કરી છે. હર હર મહાદેવ. બાય जिनका श्रृंगार मैं उस महाकाल का पुजारी हूँ. अलग ના ના હવે નહીં, હવે આવતા મહિને આવશે નવો. હા આજ જો સર દૂધ થયું ત્યારે